તમારી સર્જરી આપણે 22/4/23 માં કરેલી અને ગ્રાફ લગભગ 3000 પ્લસ કરેલા. આ તમે જ છો? સાચે? માનવામાં નથી આવતું. આમાં અને આમાં તો ઘણો ફરક છે. ત્યાં મેં હેર ટ્રાન્સપ્લાન્ટ નતું કરાવેલું. અત્યારે જે તમે જોવો છો એ હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું છે. હા. એના કારણે આજે ડીએનસીસી ના કારણે એમની સારી મહેનતથી અને એમના સારા ગાઈડલાઈન થી વાવ મને આ રિઝલ્ટ આવ્યું છે. વાવ સરસ. અને હજી તો આ 22/4 એટલે હજી 1 વર્ષ બી નથી થયું અને હજી તમારી ડેન્સિટી વધારે વધશે અને બહુ સારું લાગશે. હવે એક વખત આપણે પાછળ ફરીને બી દેખાડીએ જ્યાંથી અમે રૂટ કાઢેલા ત્યાં બી તમને કાઈ પ્રોબ્લેમ ખરો? ના દેખાડશો જરા? હા, પાછળ અને વાવ, જો આમાં કાઈ આપણને લાગતું બી નથી કે અહીંયાથી રૂટ કાઢેલા છે. બરાબર ને? હા, પાછા સીધા થઈ જશે. ઓકે, બહુ સરસ. થેન્ક યુ સો વેરી મચ. તમારું કામ શું છે? કામ હું પ્રાઇવેટ કંપનીમાં જોબ કરું છું. જોબ કરો છો? શેની જોબ છે? એમાં એવું છે હું હે ને સુપરવાઇઝર છું. સુપરવાઇઝર છો. ઓકે. પછી એક વસ્તુ મને એ બી કોઈએ કીધું કે મુકેશભાઈ છે ને પેલા લગ્નમાં ક્યાંય જાતા નહોતા, ફોટા ક્યાંય પડાવતા નહોતા અને હવે મસ્ત થઈ ગયા વાળ એટલે હવે બધે જાય છે ને મસ્ત ફોટા ને સેલ્ફી ને બધું લે છે, રાઈટ? હા, પછી એમાં એવું છે કે જે યંગ ની જનરેશન આવી, જેમ જેમ મારી ઉંમર જુવાનીમાં આવતી ગઈ એમ મારા હેર લોસ થતા ગયા. ઓહો. એમાં પછી મેં તો હાવ ઓલો માંડી ગળ્યો. મેં કીધું હવે તો કઈ થાશે જ નહીં વાળ છે નહીં. પછી મને એક દી બહુ મેં દવાઈ નાખી. મેં કીધું દવાથી આવી બરાબર. પછી એક દિવસ હું મારા ફ્રેન્ડે મને હે ને રિકમેન્ડ કર્યું ડીએનસીસી માં. શું વાત છે કે તું જા કે મેં આજે હે ને વાત કર્યા બધી. તો મેં ડીએનસીસી નો સંપર્ક કર્યો. પછી અહીંયાનો સ્ટાફ ને બધા મેડમ ને સારી રીતે સમજાવ્યું ને સરસ. પછી અને તમને એક વસ્તુ એવી કહું કે તમે અત્યારે અમારા 2000 ઉપરના પેશન્ટ જે થયા છે એર ટ્રાન્સપ્લાન્ટ અને બધા પેશન્ટ સુપર હેપી અને સુપર સક્સેસફુલ એમાંથી એક છો. બહુ સરસ. તો થેન્ક યુ સો વેરી મચ. તમે અમારી પાસે આવ્યા, તમારું ટ્રાન્સફોર્મેશન કરવાનો અમને બી મોકો મળ્યો અને હું ડોક્ટર નિશિતા છું. ઓળખો છો ને? તમે ક્યાં જોયું મને? મેં તમને ઇન્સ્ટાગ્રામ માં જોયું. વાવ, ધેટ ઇઝ સો ગુડ. ઇન્સ્ટાગ્રામ માં હવે તમારું ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ નાખશું, વાંધો નથી ને? કઈ વાંધો નહીં. અરે વાહ, થેન્ક યુ સો મચ. એવું છે કે થેન્ક યુ તો તમારો આભાર મોટામાં મોટો કે અમને આટલો વાસો અમારો આત્મવિશ્વાસ જાગૃત કર્યો. વાવ, વેરી વેરી નાઈસ. નકર અમારો તો આત્મવિશ્વાસ આવ તૂટી ગયો હતો, કોન્ફિડન્સ બી ઓછો થઈ ગયો હતો અને આપણે ડિપ્રેશનમાં બી આવી જાય. વાળ ના હોય. આની જ અંદર તમને વાત કરું તો આની અંદર તમારી એજ આમ કાઈ નથી. તમારી એજ શું? મારી 25. ઓન્લી? ઓકે. આની અંદર તો આપણે 35 થી 40 વર્ષનું લુક આવી ગયું છે અને હવે પાછા 25 વર્ષના થઈ ગયા તમે. અમને તમને ફરી પાછા 25 નું લુક આપી દીધો, રાઈટ? રાઈટ. બહુ સરસ. ડોક્ટર જાનકી, કમ. Yes, so Dr. Janki is also taking good care of you, right? બરાબર. તમને ડોક્ટર જાનકી ને મળીને જ તમે સર્જરી કરાવી ને? બરાબર છે. ડોક્ટર જાનકી મેડમ ને બધી એમને સલાહ આપી ને અમે કરાવી. વાવ. અને અહીંયા તમને બરાબર આવો ત્યારે પ્રોપરલી ગાઈડન્સ કરે છે એ બી તમે અમને કીધું જ ઓલરેડી. સરસ. થેન્ક યુ સો મચ ડોક્ટર જાનકી. मैम वो आए थे अपने फ्रेंड के साथ, इन जोड़े आया था, खाली बैठा था भેગા. શું વાત છે? Yes, he had come for his friend just to be there. પછી એમને થોડું મગજમાં બેસ્યું તો નેક્સ્ટ ટાઈમ ઈ એકલા આવ્યા કે ના મને થોડું કયો ને મારા માટે રિક્વાયરમેન્ટ છે. So his friend, before his friend he got his transplant. શું વાત છે? વાવ, બહુ સરસ. ઈ તો પોતા માટે આવ્યા પણ નતા, but then somehow he
had that belief કે ના આમાં change થઈ શકે. Nice. He was the one who enrolled first and So- then his friend. So you are the one who is behind this transformation. Yeah, he tells that last time. Wow. He was telling the same thing. કે આટલા time થઈ ગયા છે, હું કે wedding માં નથી ગયો, ઘણા birthday functions શું માં વાત નથી છે? ગયો, and now I have started to go everywhere. Wow, that is such a good thing. Huh? Very good compliment. Thank you so much.